श्रुति स्मृति पुराणानां आलयं करुणालयं नमामि भगवत्पादं शंकरं लोकशंकरं शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतो वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात् नेति मूर्ति भेद विभागिने व्योमवद्व्याप्त देहाय दक्षिणामूर्तये नमः। गुकारस्त्वंधकारो वै ऋकारस्तन्निवर्तकः अंधकार निरोधित्वात् गुरुरित्यभिधीयते। सदाशिवसमारम्भां शङ्कराचार्यमध्यमाम् अस्मदाचार्यपर्यन्तां वन्दे गुरुपरम्पराम्। ॐ सहनावतु सहनौ भुनक्तु सह वीर्यङ्करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्ति शान्ति शान्तिः। य एको वर्णो बहुधा शक्तियोगात् वर्णानेकान् निहितार्थो दधाति विचेति चान्ते विश्वमादौ च देवः स नो बुद्ध्या शुभया संयुनक्तु। तदेवाग्निस्तदादित्यः तद्वायुस्तदु चंद्रमा तदेव शुक्रम तद्ब्रह्म तदापस्तत्प्रजापतिः। त्वं स्त्री त्वं पुमानसि त्वं कुमार उत वा कुमारी त्वं जीर्णो दण्डेन वञ्चसि त्वं जातो भवसि विश्वतो मुखः नीलपतंगो हरितो लोहा लोहिताक्षः तदीर्गर्भरुतवः समुद्राः अनादिमत्त्वं विभुत्वेन वर्तसे यतो जातानि भुवनानि विश्वा अजामेकां लोहितशुक्लवर्णां बह्वीः प्रजासृजमानां स्वरूपाः। अजो हि एको जुषमाणोऽनुशेते जहात्येनां भुक्तभोगां जनोऽन्यः। द्वासुपर्णा सयुजा सखाया समानवृक्षं परिषस्वजाते तयोरन्यः पिप्पलं स्वादुवत्ति अनश्नन् अन्यो अपि चाकषीति। चौथाध्यायनो फर्स्ट श्लोक फर्स्ट मंत्र एनी अंदर श्रुति एटले के उपनिषदे एवी प्रार्थना करी के हे परमात्मा तमे अमने शुभ बुद्धि थी संयुक्त करो कि अमने सारी बुद्धि साथे जोड़ो एनो अर्थ अमने सारी बुद्धि आपो। अने ए पेलानी जे त्रण लाइन छे एमां खरेखर परमात्मा केवा छे तो य एकः वर्णः य एकः अवर्णः। परमात्मा छे खरेखर एकमेव अद्वितीय छे कोई पण वर्ण नथी नो अर्थ ए कोई जाति थी बाधित नथी छता पण एकमेव अद्वितीय होवा छता पण बहुधा शक्ति योगा पोताना शक्ति ना कहे ने पावर थी एना शक्ति थी भगवाने अनेकान वर्णान दधाती। भगवाने अनेक प्रकारना वर्ण એટલે મેં ગઈકાલે કીધું તું કે વર્ણના બે અર્થ થાય એક જાતિતઃ બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય શૂદ્ર અને બીજો વર્ણનો અર્થ થાય કલર તમારો શરીરનો વર્ણ કેવો છે ગોરો કાળો શ્યામ એટલે કે ભગવાને અવર્ણ હોવા છતાં
पोते अनेकान वर्णान दधाती दधाती नो अर्थ धारण कर अनेकान वर्णान आखे आखू यूनिवर्स छे कलर्स ऑफ व्यूज इंग्लिश में आप बोलिए अनेक कलर थी अनेक शेड थी भगवाने धारण कर्यु अने केवी रीते बहुधा शक्ति योगा पोताना शक्ति थी पण एमा भगवान पोतानो पर्सनल स्वार्थ खरो तो कि निहितार्थ नो अर्थ थाय पोताना व्यक्तिगत राग द्वेष सिवाय पोतानो कोई पण प्रयोजन वगर समग्र जगत भगवाने धारण कर्यु दधाती नो अर्थ थाय धारण कर्यु અને એ પરમાત્મા છે એ કેવા છે તો આપણે જોયું કે એ પરમાત્મા વિચૈતી ચાંતે વિશ્વમ આદૌ છે દેવ એ પરમાત્મા છે એ દેવ સ્વરૂપ છે એનો અર્થ દ્યોતનાત્મક પ્રકાશકત્વ ચૈતન્ય તત્વ સ્વરૂપ એ પરમાત્માએ આદૌ વિશ્વમ ઉત્પાદ્ય ઇન ધ બિગિનિંગ ઓફ ધ યુનિવર્સ આદૌ શરૂઆતમાં વિશ્વમ વિશ્વમ ચ એટલે કે વિશ્વની ઉત્પત્તિ કરી અંતે એટ ધ એન્ડ ઓફ યુનિવર્સ વિજયતી નો અર્થ આપણે જોયો તો કે વી પ્લસ એતી વ્યેતી લય કર્યો અને એક ચ વૈધો અહીંયા જે એક ચ છે એનો અર્થ શંકરાચાર્યજી કીધો કે ભગવાને વિશ્વમ આદૌ શરૂઆતમાં વિશ્વને ઉત્પન્ન કર્યું ચ નો અર્થ થાય અત્યારે ભગવાન છે એ આખી આખા જગતને લાલન પોષણ એટલે કે સ્થિતિકારક અને એ જ પરમાત્મા છે વ્યેતિ એટલે કે અંતે એટ ધ ટાઈમ ઓફ રિઝોલ્યુશન ત્યારે ભગવાને સંપૂર્ણ જગતને યુનિવર્સ કે બ્રહ્માંડને પોતાનામાં સમાવી લીધું કે લય કર્યું એવા મહાન પરમાત્મા સહદેવ નહ એટલે કે અમને શુભયા બુદ્ધ્યા સારી બુદ્ધિ વડે સંયુનક્તુ સારી બુદ્ધિ વડે જોડો એ પ્રાર્થના કરી અને એના પછીના જે ત્રણ મંત્ર છે 2, 3 અને 4 એની અંદર ખરેખર આખે આખું જગત છે એ બીજું કશું જ નથી પણ પરમાત્મા દધાતી અનેકાન વર્ણા તો આપણે કઈ કઈ જગ્યાએ કેવી રીતે પરમાત્માને જોઈ શકીએ એનું વર્ણન છે તદેવ અગ્નિહી તદેવ આદિત્ય તદેવ વાયુ તદુ ચંદ્રમા તદેવ શુક્રમ તદેવ બ્રહ્મ તદ આપહ અહીંયા આપહ તત્ પ્રજાપતિ તદેવ તેજ તદેવ નો અર્થ થાય તેજ જે ઉપલા પહેલા મંત્રમાં વર્ણન કર્યું કે ભગવાને જગતને આદવ એને કહેવાય ઉત્પત્તિ કરી પોતામાં લય કર્યું અનેકાન વર્ણાન વિદધાતી તેજ તદેવ એટલે કે તેજ પરમાત્મા એ છે એ અગ્નિ તત્વ છે એ જ પરમાત્મા છે એ આદિત્ય તત્વ છે એટલે કે સૂર્ય ભગવાન છે એ જ પરમાત્મા અહીંયા તત્ વાયુ એ વાયુ તત્વ છે એ પરમાત્મા ચંદ્રમા એ ચંદ્રમા તત્વ છે તદેવ શુક્રમ અહીંયા શુક્રમનો અર્થ બે આપણે જોયો તો શુક્રમનો એક અર્થ થાય શુદ્ધમ પવિત્ર પાપ પુણ્ય રહિતમ શુક્રમ ને બીજો શુક્રનો અર્થ થાય જે આપણે કહીએ છીએ ગ્રહ અથવા નક્ષત્ર એટલે કે એ જ પરમાત્મા છે એ પાપ પુણ્ય રહિત છે અથવા એ પરમાત્મા ગ્રહ અને નક્ષત્ર છે તત્ બ્રહ્મ એ પરમાત્મા છે એ બ્રહ્મ તત્વ છે એટલે કે બ્રહ્મ તત્વનો અર્થ આપણે જોયો તો કે બ્રહ્મનો અર્થ થાય હિરણ્ય ગર્ભ છે સમસ્ત સૂક્ષ્મ શરીર સમસ્ત સૂક્ષ્મ શરીર છે અને એ જ પરમાત્મા છે તત્ પ્રજાપતિ નો અર્થ થાય સમસ્ત સ્થૂળ શરીર છે સમસ્ત સૂક્ષ્મ શરીરને કહેવાય હિરણ્ય ગર્ભ અને સ્થૂળ શરીરને કહેવાય વિરાટ એ જ પરમાત્મા છે અને અહીંયા એક છે તદાપહ એ પરમાત્મા જલ તત્વ છે એટલે કે ટૂંકમાં જે પણ નેચરલ ફોર્સીસ છે કુદરતી શક્તિઓ છે પછી પંચ મહાભૂત હોય કે સૂર્ય ચંદ્ર હોય
કે સમસ્ત સ્થૂળ કે સૂક્ષ્મ શરીર છે એ સર્વે પરમાત્મા એવ. પછીનો બીજો ત્રીજો મંત્ર પણ આપણે ક્વિકલી, એમાં તો ભાષ્યમ પણ નથી, ત્વમ સ્ત્રી ત્વમ પુમાન અસી ત્વમ કુમારહ ઉત વા કુમારી ત્વમ જીર્ણહ દંડેન વચસી વંચસી ત્વમ જાતહ ભવસી વિશ્વતો મુખ ત્વમેવ. અહીંયા પણ આપણે કહી શકીએ કે તદેવ, તે જ પરમાત્મા છે, એ માતા તત્વ છે, પુમાન એટલે કે એ જ પિતા તત્વ છે, તમ કુમાર એવન બાળક છે, કુમાર જે હજી પુખ્ત વયનું નથી થયું, એ કુમાર ટીનેજ કહેવાય કે એ પણ પરમાત્મા છે, કુમારી કે દેવી સ્ત્રી તત્વ છે, દેવી તત્વ છે, એ પણ પરમાત્મા છે. તો માત્ર યુવાન જ છે તો કે ના, ત્વમ વંચસી તમે ચાલો છો, કેવી રીતે જીર્ણ દંડેન તમ છે, તમ જીર્ણ તમે ઘરડા છો, દંડેન વંચસી તમે ચાલો છો કેવી રીતે, તો કે હાથમાં લાકડી લઈ, એટલે કે દુનિયામાં જેટલા લાકડી લઈને ચાલતા હોય એ બધા જ વૃદ્ધો પણ આપ છે, તમ જાતઃ ભવસી તમે જ જન્મેલા છો, કયા સ્વરૂપે વિશ્વતો મુખ બધા જ વિશ્વ તો જેટલું જેટલું પણ દેખાય છે, ઇંગ્લિશમાં કેમ વેરીગેટેડ, જાત જાતનું વિચિત્ર પ્રકારનું જે પણ દેખાય છે, તમ જાતઃ ભવસી એ પોતે જ તમે એ થયેલા છો, જન્મેલા છો, તમે એ સ્વરૂપે છો. એ પછી હવે એના પછીનો છે કે તમે કેવા છો, આ ત્રીજો છે કે તમે જ આ છો. એટલે એણે કીધું કે નીલ પતંગ હરિત લોહિતાક્ષ, તમે કેવા છો કે નીલ પતંગ હરિત લોહિતાક્ષ, ત્વમેવ તડીદ ગર્ભ, ત્વમેવ ઋતવ, ત્વમેવ સમુદ્રાહ. પતંગનો અર્થ થાય ગુજરાતીમાં ભમરો, બી હની બી, જે આપણે કે કાળા કલરનો ભ્રમર, અને ભ્રમર હંમેશા કેવો હોય તો કે કાળો, એટલે કે તમે કેવા છો તો કે ભ્રમર, તમે જે કાળો ભમરો છો એ તમે છો. હરિત લોહિતાક્ષ, પોપટ છે એનો કલર કેવો છે તો કે પોપટનો કલર છે હરિત ગ્રીન છે, અને અક્ષ પોપટની આંખ કેવી છે તો કે રેડા કે લાલ આંખ વાળા પોપટ પણ તમે છો, ઇવન નાના જંતુ જેવા ભ્રમર પણ તમે છો, એટલે કે નીલ પતંગ કહેવાય ને કે એ આખે આખું એને શું લઈ લીધું કે નાના જંતુ સમુદાય પણ તમે છો, પોપટ એટલે કે પક્ષી સમુદાય પણ તમે છો. પછી તડીદ ગર્ભ નો અર્થ થાય વરસાદ રૂપી વાદળા, અથવા એને મેઘ કહેવાય, એ વાદળાઓ પણ તમે છો. ઋતવ, આપણે ટોટલ 6 ઋતુઓ છે, પછી એની અંદર શિશિર, હેમંત, ગ્રીષ્મ એ બધી જ આવી જાય, એ બધી જ ઋતુઓ તમે છો. સપ્ત સમુદ્રાહ, સપ્ત દીપા વસુંધરા, 7 સમુદ્ર છે એ પણ તમો છો. તમે કેવા છો તો કે તમ વર્તસે. પછીની ત્રીજી લાઈનમાં કીધું કે તમે કેવા છો તો કે ત્વમ વર્તસે, પણ કેવી રીતે, અનાદિમત્વ, જેની કોઈ પણ શરૂઆત નથી, એવા સ્વભાવવાળા તમે જેનું કોઈ બિગિનિંગ નથી. આદિ એનો અર્થ થાય બિગિનિંગ, શરૂઆત, પણ જેની શરૂઆત નથી એને કહેવાય અનાદિ. તમારું વાસ્તવિક સ્વરૂપ કેવું છે તો કે અનાદિમત્વ, તમારી કોઈ શરૂઆત નથી, એવા તમે ત્વમ વિભુત્વેન વર્તસે. વિભુનો ખરેખર અર્થ થાય વિવિધમ ભવતી.
એક માટીનો પિંડો છે, જાત જાતનું વિવિધમ ભવતી, એક સુવર્ણનું બિસ્કિટ છે, ગોલ્ડ બિસ્કિટ છે, વિભૂતિન વિવિધમ ભવતી, જાત જાતના ઘરેણા થઈ જાય, એવી જ રીતે પરમાત્મા વિભુત્વેન વર્તસે. એ સમગ્ર જગત નાના વિધ બની ગયા, વર્તસે તમે રહેલા છો. યતઃ યતઃ નો અર્થ થાય જેમાંથી, યસ્માત કારણાત વિશ્વા ભૂવાની જાતાન, જેનાથી સમગ્ર ભુવન, ભૂહુ ભુવઃ સુવઃ મહઃ 14 ભુવન, એ તમારામાંથી ઉત્પન્ન થયેલા છો, એ બીજું કોઈને પણ એ તમે જ છો. એટલે કે આ ત્રીજો, એટલે 2, 3 અને 4 એવું બતાવવા માંગે છે કે પરમાત્મા છે એ કેવા છે, તો કે સર્વાત્મ રૂપે ન સર્વમ ભવતી. સર્વાત્મ રૂપેણ સર્વમ ભવતી, એ બધું જ બનેલા છે એ અહીંયા બતાવવામાં આવ્યું છે. અને હવે શંકરાચાર્યજી એની ભાષ્યમ છે, એમ ભાષ્યમ બહુ નથી, નીલ નીલ ભ્રમરહ, એટલે શરૂઆત ક્યાંથી થઈ મંત્રની, તો કે નીલ ઇતિ ત્વમ એવ ઇતિ સર્વત્ર સંબધ્યતે, ત્વમેવ ત્વમ એવ એનો અર્થ થાય તમે જ, જે પેલા મંત્રમાં હતું એવા જ, ત્વમેવ તમે જ માત્ર, એટલે કે સપોઝ ત્વમેવ ક્યાં સંબંધ્યતે, એને લખું કે આ સપોઝ ત્વમ એવ તમે જ નીલ પતંગ, ત્વમેવ હરિતઃ લોહિતાક્ષઃ, ત્વમેવ તડિત ગર્ભઃ, તમેવ ઋતવઃ, ત્વમેવ સમુદ્રાઃ, તમેવ જાતાની ભુવનાની વિશ્વ. એનો અર્થ તમે જ બધું જ છો, જે જગ્યા જગતમાં જે જે પણ કાંઈ દેખાય છે એ બધું જ તમે છો. એટલે કીધું કે ત્વમ એવ ઇતિ સર્વત્ર સંબધ્યતે, એ બધી જ જગ્યાએ અપ્લાય કરવાનું, ત્વમેવ તમે જ છો. હવે પેલું છે ત્વમેવ નીલ પતંગ, તો નીલ પતંગ નો અર્થ શું થાય, તેને કીધું ભ્રમરહ, ભમરો જે કાળા કલરનો છે, તો એને પતંગ શું કામ કીધું, તો કે પતનાત ગચ્છતી ઇતિ પતંગ. ભમરો છે ને એ કોઈ પણ ફૂલ ઉપર બેસે, ઈચે બેસે એને કહેવાય પતનાત. હવે ભમરો ક્યાં બેઠો, તો કે ફલાણા ફૂલ ઉપર, આ ફૂલ ઉપર, એટલે કહેવાય પતનાત ગચ્છતી ઇતિ પતંગ, જે બેસીને પછી શું છે, તો કે જાય છે, એક જગ્યાએ બેસે ગચ્છતી, બેસે ગચ્છતી ઇતિ પતંગ. એટલે કે નીલ પતંગ નો અર્થ થાય ભમરો. પછીનો હતો હરિતઃ લોહિતાક્ષ, તમે કોણ છો, તો કે હરિતઃ લોહિતાક્ષ. એટલે કીધું કે હરિતઃ લોહિતાક્ષ નો અર્થ થાય શુક આદિ, શુક સંસ્કૃતમાં પોપટને કહેવાય, શુક શુકદેવજી જેની સ્ટોરી છે, એટલે કે શુકદેવ છે, આદિ નિકૃષ્ટા પ્રાણીનઃ ત્વમેવ ઇતિ અર્થ. એટલે કે આવા નાના નાના પ્રાણીઓ છે, પક્ષીઓ છે, એ બીજું કોઈ નહીં પણ ત્વમેવ, એ ત્વમે જ છો, એ જ આનો અર્થ થયો. પછીનો છે કે ત્વમેવ તડિત ગર્ભ, એટલે કે તમે કોણ છો, કે તડિત ગર્ભ નો અર્થ થાય મેઘ. અત્યારે વાદળા થાય ને એને મેઘ ન કહેવાય, પણ વરસાદના જે વાદળા છે એને કહેવાય મેઘાહ. એટલે તડિત ગર્ભનો અર્થ થાય વરસાદી વાદળાઓ તમે છો. ઋતવઃ નો અર્થ થાય બધી જ ઋતુઓ, 6 ઋતુઓ છે એ આપણે, પરમાત્મા પોતે છે. સમુદ્રાહ તમે જ સપ્ત સમુદ્ર, અને તમે જ શું છો, તો કે અનાદિમત્વમ. એટલે શંકરાચાર્ય જેને એમ થયું કે એક આ સમજાવવા જેવું છે, એટલે એને સમજાયું યસ્માત, યસ્માત નો અર્થ થાય બીકોઝ, કારણ કે ત્વમેવ સર્વસ્ય આત્મભૂત,
તમેજ બધાના આત્મના સ્વરૂપ છો, પછી નાનામાં નાના જંતુથી લઈ અને બ્રહ્માજી સુધી સર્વસ્ય આત્મભૂત, ભૂતનો અર્થ થાય સ્વરૂપ. તમે જ બધાના આત્મ સ્વરૂપ છો, તસ્માત અને બધાના આત્મ સ્વરૂપ ન હોવાને કારણે અનાદિ અનાદિહી ત્વમેવ, તમે પોતે કેવા છો? તો કે શરૂઆત વગરના. આદિનો અર્થ બે થાય, અત્યારે જસ્ટ યાદ આવ્યું, આદિનો એક અર્થ થાય બિગની, આપણે જે કીધું શરૂઆત, અને આદિનો એક અર્થ થાય કારણ. તમે કારણ વગરના છો, અનાદિ. આપણે કહીએ કે આપણું કારણ કયું? તો કે આપણા માતા પિતા. આપણા માતા પિતાનું કારણ? તો કે એના માતા પિતા. એવી રીતે છેક સુધી જાય કે બ્રહ્માજીના માતા પિતા કોણ? તો કદાચ કહીએ ઈશ્વર હોય. પણ ઈશ્વર જે ચૈતન્ય તત્વ છે એ કેવા છે? તો કે અનાદિ, કારણ રહિત, અને અથવા જેની કોઈ શરૂઆત નથી. એટલે લખ્યું કે ત્વમેવ આદિ અંત શૂન્ય, જેની શરૂઆત હોય એનો અંત હોય, જેની શરૂઆત નથી એનો અંત નથી. એટલે કે ત્વમેવ, તમે પોતે જ આદિ, એટલે કે બિગિનિંગલેસ છો, તમે જ અંત શૂન્ય, તમારો અંત પણ નથી. અને છેલ્લે તમે સમગ્ર વિશ્વ બની ગયા છો. એટલે કીધું કે વિભુત્વેન વિભુત્વેન વ્યાપકત્વેન વિભુત્વેન વ્યાપકત્વેન યતઃ જાતાની ભુવનાની વિશ્વાની. વિભુત્વેનો અર્થ થાય વ્યાપક, અત્યંત વ્યાપક હોવાને કારણે વિશ્વાની ભુવાની જાતાની, જે જે પણ સંપૂર્ણ, અહીંયા ભુવનાની વી કેન એડ 14 ઉપર, ભૂહુ ભુવઃ સુવઃ 7 ઉપર, અતલ વિતલ સુતલ રસાતલ એ 7, એટલે કે 14 જે લોક બનાવ્યા છે વિશ્વાની, એટલે કે સંપૂર્ણ 14 લોક છે એ પણ કોણ છો? તો કે તમે જ છો. ટૂંકમાં સમગ્ર બ્રહ્માંડમાં તમે જ અનેક નામ અનેક આકારેણ વ્યાપ્ત. આવું આ 3 શ્લોકની અંદર બતાવ્યું. હવે પછીના આનો પછી, એટલે આ મંત્ર છે એના પછીનો, એટલે આ કયો છે? ચોથો. પાંચમો મંત્ર છે એ છાંદોગ્ય ઉપનિષદનું એક્ઝામ્પલ લીધું. પછી છઠ્ઠો અને સાતમો છે મુંડક ઉપનિષદનું એક્ઝામ્પલ લીધું. અને જેને છાંદોગ્ય ઉપનિષદનો અભ્યાસ કર્યો છે એ લોકોને ખબર હશે કે જનરલી આખે આખું જગત છે એ પંચ મહાભૂત સ્વરૂપ છે, પણ છાંદોગ્ય ઉપનિષદની અંદર આખે આખું જગત છે એ 3 મહાભૂતમાંથી બનેલું છે, એનું નિરૂપણ કરતો આ મંત્ર છે. એટલે લેખો કે ઇદાનીમ તેજઃ અબ અન્ન લક્ષણામ પ્રકૃતિમ છાંદોગ્ય ઉપનિષદ પ્રસિદ્ધામ અજારૂપામ કલ્પનયા દર્શયતિ. પ્રકૃતિમ દર્શયતિ, મેઇન વાક્ય છે, પ્રકૃતિને દર્શાવવામાં આવે છે, બતાવવામાં આવે છે. કેવા પ્રકારની પ્રકૃતિ? તો કે અજારૂપામ, અજારૂપ કલ્પનયા. જાનો અર્થ થાય જન્મ, અજાનો અર્થ થાય ન જન્મ. એટલે કે છાંદોગ્ય ઉપનિષદની અંદર જે પ્રકૃતિ કઈ, આપણે હંમેશા પ્રકૃતિનો અર્થ માયા, એ માયા છે એ કેવી છે? તો કે અજારૂપા, જે જન્મરહિત છે એને બતાવવામાં આવી છે. કેવી રીત એ પ્રકૃતિ કેવી છે? તો કે 3 લક્ષણા, તેજ અબ અન્ન લક્ષણા. તેજનો અર્થ થાય અગ્નિ તત્વ, અબ નો અર્થ થાય H2O એટલે કે જલ તત્વ, અને અન્ન નો અર્થ થાય પૃથ્વી. આની અંદર આકાશ અને વાયુ નથી છાંદોગ્ય. તેજ એટલે કે અગ્નિ તત્વ અબ
એટલે કે પાણી તત્વ, જલ તત્વ, અન્ન એટલે કે પૃથ્વી લક્ષણા પ્રકૃતિ, જે અજાગરૂપા જેનો જન્મ નથી, દર્શયતી. કઈ જગ્યાએ બતાવવામાં આવી? તો કે છાંદોગ્ય ઉપનિષદ પ્રસિદ્ધ. એ છાંદોગ્ય ઉપનિષદની અંદર આ પ્રસિદ્ધ પ્રકૃતિને આ શ્વેતાશ્વતર ઉપનિષદની અંદર પણ એક કોટેશન આપવામાં આવ્યું છે કે એને બતાવવામાં આવ્યું છે. અજામેકામ લોહિત કૃષ્ણ રૂપામ બહ્વિ પ્રજા સૃજમાનામ સ્વરૂપાઃ અજહિ એકઃ જુષમાણઃ અનુશેતે જહાતિ એનામ ભુક્ત ભોગામ અજોન્યઃ. અજામેકામ પ્રકૃતિ કેવી છે? તો કે એકામ એક જ છે. માયા પ્રકૃતિ કયો? કે એ અજામ જન્મરહિત છે. અજા નો અર્થ થાય જન્મરહિત, કારણ કે પ્રકૃતિ સ્ત્રીલિંગ છે એટલે અહીંયા અજા લઈ, જો પુલ્લિંગ હોય તો અજહ જન્મરહિત. અજામેકામ. અને પ્રકૃતિ કેવી સ્વરૂપની છે? તો કે લોહિત શુક્લ કૃષ્ણ. લોહિત એ કોનું પ્રતિનિધિત્વ છે? તો પરિવાર અગ્નિ તત્વનું. શુક્લ છે એ કોનું પ્રતિનિધિત્વ કરે છે? તો કે જલ તત્વનું. ને કૃષ્ણ એ પૃથ્વી તત્વનું. એટલે કે ત્રિભૂત સ્વરૂપા પ્રકૃતિ અજામ. હવે આપણે એમ કહીએ કે ભાઈ ઘઉંના લોટમાંથી શું નીકળે? તો કે ઘઉં નીકળે. કે પૂરી છે તો શું છે? તો કે ઘઉં જ છે. એવી જ રીતે જો ત્રણ ભૂતવાળી ત્રિભૂતામ પ્રકૃતિ નું સર્જન થાય તો એ આખું સર્જન પણ કેવું હોય? તો કે ત્રિભૂતામ. એની અંદર પણ જલ તત્વ હોય, એની અંદર પણ અગ્નિ તત્વ હોય, અને એની અંદર પૃથ્વી તત્વ હોય. એટલે એને કીધું કે એ પ્રકૃતિમાંથી બહવિહિ પ્રજા, બહુ બધી પ્રજા, બહુ બધી પ્રજા સૃજમાનામ, એમાંથી આખે આખું બ્રહ્માંડ છે. બ્રહ્મ બનાવ્યું. કોણે બનાવ્યું? તો કે એકામ અજામ, એક જ પ્રકૃતિમાં. અને એ પ્રકૃતિ છે જે આખી આખી બની, આખી આખું જગત બનાવ્યું, એ કેવું છે? તો કે સ્વરૂપાહ. સ્વરૂપાહનો અર્થ એની અંદર પણ અગ્નિ તત્વ, જલ તત્વ અને પૃથ્વી તત્વ, જે જેનું બનેલું હોય એવું જ. સોનામાંથી આભૂષણ બન્યું તો આભૂષણ પણ સોનું છે. જો સોનામાંથી હાર બન્યો તો હાર પણ સોનાનો છે. એવી રીતે ત્રિભૂતામ પ્રકૃતિમાંથી જગત બન્યું તો એ જગત પણ કેવું છે? તો કે ત્રિભૂતા સ્વરૂપા, એના જેવા જ સ્વરૂપ વાળું. એનો અર્થ કે એ ત્રિભૂત સ્વરૂપ અગ્નિ, જળ અને પૃથ્વી તત્વ વાળું જ છે. આ પેલી બે લાઈનનો અર્થ થયો. પછી એને કીધું અજહ ઈ એક. હવે જે જીવાત્મા છે, આપણે બધા જ જે પોતાની જાતને શરીર સાથે તાદાત્મ્ય માનીએ છીએ, એ પણ કોણ છે? તો કે જીવ જ છે. જીવાત્મા કયો? કે જીવ કયો? એ જીવાત્મા પણ જન્મ રહિત જ છે. એટલે કે જીવાત્મા જે પોતાને જીવ માને છે એ પણ કેવું છે? તો કે અજહ. એટલે જ એમ કે છે કે જીવની ઉત્પત્તિ નથી, અજહ. પણ જીવ છે એ કેવું છે? તો કે સ અંતઃ. જીવ પણ જતું રહે એટલે એનો નાશ થયો. કે શાંતઃ. એટલે કે જે જીવાત્મા છે એ કેવો છે પોતે? તો કે અજહ, જન્મરહિત છે. અને એ કેવો છે? તો કે એક. બધા જ જીવાત્મા એમ જ માને હું એક જીવાત્મા છું. એટલે કે એક જીવાત્મા. અને જીવાત્મા શું કરે છે? જુષમાણઃ અનુશેતે. એ જીવાત્મા છે એ જે આ સૃજમાના સ્વરૂપાહ, આ જે બહવી પ્રજા આખું આખું જગત બનાવ્યું છે, એને શું કરે છે?
કે જુષમાણ એનું સેવન કરે છે, એનો ઉપભોગ કરે છે. જુષમાણા સેવન અનુશેતે એનો અર્થ ઉપભોગ. આખે આખા જગતનું આપણે શું કરીએ છીએ, ઉઠીને સૂઈએ ત્યાં સુધી તો કે ઉપભોગ, ખાવું ઉપભોગ છે, કપડાં પહેરવા ઉપભોગ છે, કોઈ પણ પ્રકારનું ટ્રાન્ઝેક્શન, કોઈ પણ પ્રકારનો વ્યવહાર અનુશેતે એનો અર્થ થાય ઉપભોગ કરે છે. એનો અર્થ થાય બધા એક એક જીવાત્મા છે એ આખી પ્રકૃતિ, એ જે આખું જગત ભવ્ય પ્રજાવા સ્વરૂપા સૃજમાના છે, એને શું કરે છે, સેવન કરે છે, ઉપભોગ કરે છે. તો પ્રશ્ન થાય કે બધા જ જીવાત્મા એવા છે જે આખી આખું પ્રકૃતિનો ઉપભોગ કરે છે અને સેવન કરે છે? તો છેલ્લામાં કીધું કે ના ના, કોક જીવાત્મા એવો છે, અન્ય, અન્ય નો અર્થ થાય અન્ય જીવ, અન્ય અજહ, કોઈ બીજો જીવ, અન્ય જીવાત્મા એ શું કરે છે? તો કે એનામ જહાતિ, એનામ એટલે કે આને, આને એટલે કઈ, તો કે ભુક્ત ભોગામ, ભુક્ત ભોગામ, જે આપણે જુષમાણા અનુશેતે, જે મનુષ્ય જેનો ભોગ કરે છે, જેનો ઉપભોગ કરે છે, એ પ્રકૃતિને, એનામ પ્રકૃતિમ જહાતિ, એને છોડી દે છે, એને પ્રકૃતિનો ભોગ કરવામાં રસ નથી, એને સંસારના ભોગમાં રસ નથી, એ એ બધા જ ભોગ્ય પદાર્થોને શું કરે છે, તો કે જહાતિ. એટલે કે ટૂંકમાં આ મંત્ર છે છાંદોગ્ય ઉપનિષદનો, એવું કહેવામાં આવે છે કે જીવાત્માઓ છે એ બે પ્રકારના છે. એક જીવાત્મા ભોગતા છે અને બીજા જીવાત્મા છે એ અભોગતા છે. અભોગતા જીવાત્મા છે એ લેસ કે ઓછા હોઈ શકે. આ ભોગતા જીવાત્મા કેવા છે? તો કે બહુ બધા, એ બહુ બધા જીવાત્મા ભોગતા છે એને ત્રીજી લાઈનમાં બતાવ્યા, અને જે ઓછા પોતાને આત્મજ્ઞાન થયું તેને શંકરાચાર્ય જે તો એવું લખે છે, અન્ય અજહ એટલે કે બીજા જે જીવાત્મા છે એ ગુરુ ઉપદેશાત, ગુરુ ઉપદેશથી કે શાસ્ત્રનું સેવન કરવાથી અજ્ઞાનને છોડી દે છે, અને અજ્ઞાનને છોડીને આત્મજ્ઞાન પ્રાપ્ત કરવાથી ભુક્ત ભોગામ પ્રકૃતિમ જહાતી, એ નહીં છોડે છે, એવું આ છાંદોગ્ય ઉપનિષદના મંત્રની અંદર આવી રીતે બતાવવામાં આવ્યું છે. અને આજે આપણે કીધું એ શંકરાચાર્યજી ટૂંકમાં સમજાવે છે, ડિટેલમાં નથી જતું. અજામ એકામ ઇતિ, અજામ નો અર્થ શું થાય? એટલે કીધું કે અજામ ઇઝ ઇક્વલ ટુ પ્રકૃતિ. આખી આખું જગત છે એ આપણે કઈ પુરુષ અને પ્રકૃતિ, પુરુષનો અર્થ થાય ચૈતન્ય તત્વ, પ્રકૃતિનો અર્થ થાય માયા. એટલે કે માયા પણ પોતે કેવી છે? તો કે જન્મરહિત છે. હવે એ માયા પ્રકૃતિ છે એ કેવા સ્વરૂપે છે? લેખો કે લોહિત શુક્લ કૃષ્ણામ, એ પ્રકૃતિ. એટલે લોહિતનો અર્થ શું થાય? એટલે લેખું કે તેજ, તેજનો અર્થ થાય અગ્નિ, શુક્લ નો અર્થ થાય સફેદ. જનરલી પાણી જલ તત્વ કેવું હોય તો અહીંયા અબ છે, અબ નો અપ છે, અપ નો અબ થયું, પણ એને કહેવાય જલ તત્વ. અને કૃષ્ણામ અન્ન લક્ષણામ, પૃથ્વી છે એ કેવી છે? તો કે અન્ન લક્ષણામ. એટલે કે અજામ પ્રકૃતિ કેવી છે? તો કે અગ્નિ તત્વ, જલ તત્વ અને પૃથ્વી તત્વની બનેલી એવી અજામ પ્રકૃતિ છે. એ અજામ પ્રકૃતિમાંથી આખી આખી સૃષ્ટિની શું થઈ? તો કે ઉત્પત્તિ થઈ. એટલે શંકરાચાર્યજી લખ્યું બહવિઃ પ્રજાઃ સૃજમાનાઃ, એ પ્રકૃતિમાંથી બહવિહી નો અર્થ થાય અત્યંત મોટા પ્રમાણમાં, પ્રજાહનો અર્થ થાય 84 લાખ યોની, સૃજમાનામ નો અર્થ થાય ઉત્પાદયંતિ,
આ બધી જ યોનિને આ ત્રણ પ્રકૃતિ એટલે કે અગ્નિ જળ અને પૃથ્વીમાંથી એનું શું થયું? તો કે ઉત્પત્તિ થઈ. હવે આવી રીતે ઉત્પન્ન થયું એ ખબર કેમ પડી? એટલે એને કીધું કે ધ્યાન યોગ અનુગત દ્રષ્ટા. કોક ઋષિઓ છે, એ ઋષિઓએ ધ્યાન યોગ પોતાના ધ્યાનની અંદર અનુગત દ્રષ્ટા આ બધી સૃષ્ટિ રચના જોઈ, પોતાના ધ્યાનની અંદર અનુગત પાછળ પાછળ દ્રષ્ટા એટલે કે આખી સૃષ્ટિની રચના જોઈ, અને એ પ્રકૃતિ છે એ કેવી છે પોતે, તો જેમ હતું ને કે પ્રકૃતિ દેવાત્મ શક્તિ, એ પરમાત્માની શક્તિ છે, એ કોઈ મનુષ્યની શક્તિ નથી. દેવાત્મ શક્તિ જે પ્રકૃતિ છે માયા, એ પ્રકૃતિમાંથી સ્વરૂપાહા બહુવિધ પ્રજાહા ઉત્પાદયંતિ. એટલે કે સ્વરૂપાહા નો અર્થ શું થાય? એટલે લેખું કે સ્વરૂપાહા ઇઝ ઇક્વલ ટુ સમાનાકારા. અહીંયા આકારનો અર્થ ઘાટ નહીં, એક સરખા ઘાટના નહીં, પણ આકારનો અર્થ થાય ત્રણે ત્રણ તત્વ અગ્નિ જળ અને પૃથ્વી, એને કહેવાય સ્વરૂપાહા. માણસો કદાચ એવો પ્રશ્ન પૂછી શકે કે શા માટે ક્યાંક પંચ મહાભૂત છે ને ક્યાંક ત્રણ મહાભૂતની સૃષ્ટિ બતાવવામાં આવે છે? એટલે શંકરાચાર્ય જે અહીંયા તો નથી લખ્યું, પણ અન્ય ભાષ્યમાં એવું લખ્યું કે સૃષ્ટિને એટલે કે ઉપનિષદને ખરેખર રસ શેમાં છે? તો કે ઉપાદાન કારણ, ઉપાદાન કારણમ કાર્ય રૂપેણ ભાસતે. કાર્ય રૂપેણ ભાસતે એટલે કે ઉપાદાન કારણ છે એ પોતાના કાર્યની અંદર જ દેખાય છે. માટી છે એ ઉપાદાન કારણ છે તો ઘડાની અંદર ભાસતે. સોનું સુવર્ણ છે એ જો ઉપાદાન હોય તો એ આપણે કહેવાય ને આભૂષણાની, એ આભૂષણાની અંદર કાર્ય રૂપેણ, એવી રીતે પરમાત્મા પ્રકૃતિ છે એ ઉપાદાન કારણ છે સમગ્ર જગતનું, તો એ પ્રકૃતિ છે એ કાર્ય રૂપેણ. પછી એ પ્રકૃતિ પંચમહાભૂત વાળી હોય કે એ પ્રકૃતિ ત્રણ મહાભૂત વાળી હોય, પણ જે ઉપાદાન કારણ છે એ જ પોતે કાર્ય બની જાય છે. કાર્ય કારણમ એવ કાર્ય રૂપે વાસ, એ જ અહીંયા બતાવવામાં માંગે છે ઉપનિષદ, કે આપણે કહીએ કે શ્રુતિ. એટલે કે સ્વરૂપાહાનો અર્થ થાય સમાનાકાર, ત્રણે ત્રણ ભૂતની આખી આખી બહુવિધ પ્રજા, આખે આખું જગતનું સેટઅપ થઈ ગયું, આખે આખું જગત બનાવી લીધું, એની અંદર પર એ પ્રકૃતિ છે એ વ્યાપી રહી છે. હવે એ પ્રકૃતિનો ઉપભોગ કોણ કરે છે? તો કે આપણો બિચારો જીવાત્મા. એટલે એને કીધું અજહ, અજહ હિ એક. હવે અજહનો અર્થ થાય જન્મ રહિત, અને એન કોણ છે? એટલે શંકરાચાર્ય જ્યાં લખ્યું વિજ્ઞાન આત્મા, આપણે પોતે બુદ્ધિથી જ્યારે પણ નિર્ણય લઈએ એને કહેવાય વિજ્ઞાન આત્મા. એટલે કે અહીંયા વિજ્ઞાન આત્માનો અર્થ થાય જીવાત્મા, જે આપણે બોલીએ છીએ ને અન્નમય કોષ, પ્રાણમય કોષ, મનોમય કોષ, વિજ્ઞાનમય કોષ, આ આ વિજ્ઞાન આત્મા એટલે કે એ જીવાત્મા. અને એ જીવાત્મા કેવો છે? તો કે એ જીવાત્મા અનાદિ કામ કર્મ વિનાશિત સ્વયં આત્માનં મન્યમાનઃ. આ જીવાત્મા છે એ કેવો છે? તો કે જાણે કે એનો વિનાશિત, એનો નાશ થઈ ગયો છે. કેવી રીતે? તો કે અનાદિ કામ કર્મ અસંખ્ય કહેવાય ને કે અગણિત જન્મોથી જાત જાતની ઈચ્છાઓથી એટલે કે કામ, અને એ કામની પરિપૂર્તિ કરવા માટે
કર્મ કરી કરીને જાણે કે એ જીવ છે એણે શું કર્યું છે, તો કે પોતાનો નાશ કર્યો છે. અને કેવી રીતે? તો કે સ્વયં આત્માનમ મન્યમાન. એમ કે તમે કોણ છો? તો કે હું આત્મા છું. પણ આત્મા એટલે કેવો? તો કે સ્થૂળ શરીર વાળો, સૂક્ષ્મ શરીર વાળો એ જીવાત્મા પોતાને શું માને છે? તો કે હું જ આત્મા છું. અને એવો જીવાત્મા જુષમાણ, એનો અર્થ જે આખી આખી પ્રકૃતિને એ શું કરે છે? સેવમાન. હું પ્રકૃતિનો ઉપભોક્તા છું. ભગવાને જગત કોના માટે બનાવ્યું છે? તો કે અમારા માટે. માણસો એમ જ માને છે કે જગત કોના માટે પરમાત્માએ બનાવ્યું છે? તો કે અમારા જગતનો ઉપભોગ કરવા માટે. લેખું કે એ જુષમાણ સેવમાન અનુષેતે ભજતે. આવી રીતે આખી આખી પ્રકૃતિનો, જગતનો, દુનિયાનો એ શું કરે છે? તો કે ઉપભોગ કરે છે. બધા જ જીવાત્માઓ ઇન જનરલ આવા જ છે? એવો પ્રશ્ન થાય તો કે ના, છેલ્લી લાઈન છે આ મંત્રની, એમાં લખ્યું કે અન્ય, બીજો એ જીવાત્મા છે એ કેવો છે? તો કે અન્ય એટલે કે બીજો છે આચાર્ય ઉપદેશ. અહીંયા ઉપ છે ઉપદેશ, પ્રકાશ અવસાદિત અવિદ્યા અંધકાર. અન્ય જીવ, અન્ય જીવાત્મા છે જે અજહ છે, એ જીવાત્માએ શું કર્યું છે? તો કે આચાર્ય ગુરુજી નો ઉપદેશ છે એણે જીવનમાં આત્મસાત કર્યો છે. એટલે કે ઉપદેશના પ્રકાશથી, એના જીવનમાં ઉતારવાથી અવસાદિત નો અર્થ થાય નાશ કર્યો છે. કોનો નાશ કર્યો છે? તો કે અંધકાર. અને અંધકારનું નામ કેવું? તો કે અવિદ્યા. એટલે કે અન્ય જીવે શ્રુતિ ગુરુ ઉપદેશાત, શ્રુતિમાંથી ગુરુ જે ઉપદેશ કરે એને જીવનમાં આત્મસાત કરી અવિદ્યારૂપી અંધકારનો અવસાદિત એટલે કે નાશ કર્યો છે. એ વ્યક્તિ છે જહાતિ ત્યજતિ. એ વ્યક્તિ છે એ છોડી દે છે. કોને? તો કે પ્રકૃતિ. પછી એને એમ નથી લાગતું કે પ્રકૃતિ છે એ કોના માટે છે? મારા ઉપભોગ માટે. પછી એ પ્રકૃતિનો ઉપયોગ કરે છે, પણ એને ખબર છે કે આ એક સેટઅપ છે. ખાલી અજ્ઞાની અને જ્ઞાનીની અંદર ફેર થયો. તો કે આપણે એમ કહીએ કે જ્ઞાની અને એક છે અજ્ઞાની. જ્ઞાની માટે સંસાર છે કે જગત છે એ કેવું છે? તો કે કહી શકીએ કે એક નાટક રૂપે છે, એક સ્ટેજનો શો છે. જ્યારે અજ્ઞાની માટે સંસાર છે એ કેવો છે? તો કે વાસ્તવિક. વાસ્તવિક છે એનો અર્થ જીવનની સુખ દુઃખ છે એ મારા જ છે. જ્યારે જ્ઞાની છે એ માને છે કે સંસાર, પ્રકૃતિ આખું એ કેવું છે? એક નાટક સ્વરૂપે છે. અભિનેતા કે અભિનેત્રી નાટકના પાત્ર ભજવતી વખતે સુખી દુઃખી થાય એવું લાગે છે, પણ સુખી દુઃખી નથી. કારણ કે એને ખબર છે કે હું પાત્ર ભજું છું. એવી રીતે જ્ઞાનીને પણ ખબર છે સંસાર છે એ નાટક છે, એમાં હું પિતા કે માતા કે પછી પત્ની કે પતિ, પુત્ર કે પુત્રી, એવા હું અભિનેતા એટલે કે રોલ ભજવું છું. હું આ સાચું કેરેક્ટર કે પાત્ર નથી. એટલે કે જ્ઞાની માટે સંસાર છે એ કેવો છે? તો કે એણે સમજણ રૂપી ત્યજતી, સમજણ રૂપી જહાતી. સમજણ પૂર્વક કોઈ ફિઝિકલી આપણે સંસારને છોડી શકવાના નથી, પણ આપણે સંસારને સમજણના સ્તરે છોડી શકીએ એવું આ છાંદોગ્ય ઉપનિષદની અંદર દર્શાવવામાં આવ્યું. અને હવે પછીનો જે મંત્ર છે વેલ ફેમસ છે, દ્વા સુપર્ણા સયુજા સખાયા સમાનમ વૃક્ષમ પરિશસ્વ જાતે તયોહો અન્યહ પિપ્પલમ સ્વાદુ અત્તિ અનશ્નન અન્યહ અભિજા કશી. પણ એની પહેલા શંકરાચાર્યજી આ છે મુંડક ઉપનિષદના છે. અને ઈદાનીમ એટલે કે નાવ
सूत्रभूतो, सूत्र स्वरूपे आ બે વસ્તુ છે, બે મંત્ર ડ્યુઅલ છે, એટલે કે બે મંત્ર સૂત્ર સ્વરૂપે પરમાર્થ વસ્તુ અવધારણાર્થમ ઉપનિષ્યતે, એટલે કે અવધારણાર્થમનો અર્થ થાય નિશ્ચય કરાવવા માટે, થઈને પરમાર્થ વસ્તુ આપણે દ્રઢ કરી શકીએ એટલા માટે થઈ બે મંત્ર મુંડક ઉપનિષદમાં છે. અત્ર ઉપનિષદિ ઉપન્યસ્યતે, આ પણ ડ્યુઅલ છે, એટલે કે એ અહીં દર્શાવવામાં આવે છે ઉપન્યસ્ય. પછીનો પણ એ છે, દ્વાસપર્ણા સયુજા સખાયા સમાનમ વૃક્ષમ પરિશસ્વ જાતે એકોહ અન્ય, આ એક છે અને આ બીજો છે, એ આ છે. દ્વાસપર્ણા સયુજા સખાયા સમાનમ વૃક્ષમ પરિશસ્વ જાતે તયોહ અન્યઃ પિપ્પલમ સ્વાદુ અત્તે અનશ્નન અન્યઃ અભિચાકશીતિ, ને બીજો છે સમાને વૃક્ષે પુરુષો નિમગ્નઃ અનિશયા શોચતિ મુહ્યમાનઃ જુષ્ટમ યદા પશ્યતિ અન્યમિશમસ્ય મહિમાનમેતિ વિહશોક. અત્યંત બ્યુટીફુલ મુંડક ઉપનિષદના કોટેશન છે, એ બંને મંત્ર અહીંયા બતાવવામાં આવ્યું. એમાં પેલો દ્વા સપર્ણ, દ્વા એ ખરેખર દ્વા નથી પણ દ્વૌ છે, બે. સુપર્ણ એ ખરેખર સુપર્ણો છે, પર્ણનો અર્થ થાય પાંખ. દ્વૌ સુ એટલે કે શોભન, બે પક્ષી છે, કેવા છે તો કે સુંદર પાંખવાળા છે. સયુજા નો અર્થ થાય એકબીજા સાથે જોડાયેલા છે, સખા આ બધા સયુજૌ છે, સખાયા સખાયૌ છે. પણ આપણે એમ ન કહી શકીએ કે આ ખોટો પ્રયોગ છે, આને કહેવાય છાંદ સંપ્રયોગ. દ્વૌ સુપર્ણૌ સયુજૌ સખાયૌ. હવે દ્વૌમાં એક કયું છે તો કે એક જીવાત્મા છે ને બીજા છે એ પરમાત્મા છે. જીવાત્મા અને પરમાત્માને એવું કીધું છે કે બે પાંખ છે. પરમાત્માને તો બે પાંખની જરૂર નથી, પણ જીવાત્મા છે એ બે બે પાંખથી શું કરે તો કે પર્ણનો અર્થ થાય પાંખ અને પર્ણનો અર્થ થાય પતનાત, પડી શકે. આપણને ભગવાને બે પાંખ આપી છે, એના એક પાંખથી આપણે મોક્ષને પણ પામી શકીએ અને બીજી પાંખથી આપણે નરકમાં પણ જઈ શકીએ. એટલે લખ્યું છે શંકરાચાર્ય, આવાગમન સંસારમાં આવવું ને જવું, જેવી રીતે પંખીઓ વૃક્ષમાં આવે ને વૃક્ષમાંથી બહાર જાય, એવી રીતે જીવાત્મા છે એક યોનિમાં આવે ને બીજી યોનિમાં જાય, એ કેવી રીતે બને તો કે બે પાંખ છે, આવાગમન. એવા સયુજો નો અર્થ થાય એ બંને કેવા છે તો ભેગા થઈને જ રહેશે, કારણ કે એક શરીરની અંદર ક્યારે બે ચૈતન્ય તત્વ નથી, એટલે કે જાણે કે એકબીજાને ભેગા થઈને બેઠેલા છે આ પક્ષીઓ. અને શું કામ ભેગા થઈને બેઠા છે તો કે સખાયા સખાયો, જાણે કે એકબીજાના આ બંને કેવા છે તો કે મિત્ર. અને સમાનમ વૃક્ષમ પરિશસ્વ જાતે, એક જ વૃક્ષ ઉપર, અને આ વૃક્ષ ઉપર જે બેઠા છે વૃક્ષનું નામ કયું છે તો કે શરીરરૂપી વૃક્ષ. એક શરીરરૂપી વૃક્ષની અંદર આ બંને પક્ષી બેઠા છે પરિશસ્વ જાતે, એકદમ ભેગા થઈને એકબીજાને ભેટીને બેઠા હોય એવી રીતે. હવે એ બેની અંદર વિલક્ષણતા શું છે, બે ની અંદર યુનિકનેસ કઈ છે તો કે બે છે એમાંથી તયોહો અન્ય, તયોહો એટલે કે આ બે માંથી એક છે અન્ય પિપ્પલમ
स्वादु अति, अहीं अति छे એટલે એક પક્ષી છે એ શું ખાય છે તો કે વૃક્ષના ફળ, પીપલમ સ્વાદુ એટલે કે ફલ ફળ ખાય છે, સ્વાદુ સુંદર રીતે, એટલે કે બધા જીવાત્માઓ છે એ કર્મ ફળ રૂપી પોતપોતાના અનુભવ છે આ વૃક્ષ રૂપી શરીરની અંદર કૈરાજ કરે છે. આપણું શરીર છે એ ખરેખર કેના માટે ભગવાને આપ્યું છે તો કે સુખ દુઃખ નો અનુભવ કરવો, અને સુખ ને દુઃખ છે એ આપણું પોતાનું કયું છે તો કે કર્મફલમ. એ કર્મફલને અહીંયા કીધું છે પીપ્પલમ સ્વાદુ, એકદમ ચાવે છે, બહુ મીઠું છે, બહુ સરસ છે. અતિ નો અર્થ થાય ખાઈ રહ્યું છે, કે પોતાને જીવાત્મા માને છે એ પક્ષી પોતાના કર્મફળને અનુભવ કરી રહ્યા છે. ત્યારે બીજું જે પરમેશ્વર રૂપી પક્ષી છે એ કેવું છે, અતિ પછી અહીંયા છે અનશનન, અન્ય અનશનન. બીજું છે એ કર્મફળને ખાતું નથી, પરમાત્મા છે એ કર્મફળને ખાવાની જરૂર નથી. તો એ બેઠા બેઠા શું કરે છે તો કે અભિજાકશી માત્ર જોયા કરે છે. અભિજાકશી તેનો અર્થ થાય મિયરલી સિટી, માત્ર જોયા કરે છે એકબીજાને, કોઈ પણ જાતની ક્રિયા એ પરમાત્મા નથી કરતી. ઇન્વોલ્વ થાય તો કર્મફળ મળે, આ તો ક્યાંય ઇન્વોલ્વમેન્ટ નથી, કોઈ સાથે જોડાયેલું નથી. એને કહેવાય અનઅશનન. એક શબ્દ છે અશ્નાતી નો અર્થ થાય ખાવું, અતિ નો અર્થ થાય પણ ખાવું, બીજો શબ્દ છે અશ્નાતી નવમો ગણ, અશ્નાતી નો અર્થ થાય પણ ખાવું. આ પરમાત્મા કેવા છે તો એમાંથી બહેનો અશ્નન શબ્દ, અશ્નન મીન્સ હુ ઇઝ ઇટિંગ ખાયેલો, પણ જે નથી ખાતો એને કહેવાય અનશ્નન. એટલે કે પરમાત્મા કેવા છે તો કે કર્મ ફળ ખાતા નથી, અભિજાકશી માત્ર સિટિંગ, એ માત્ર જગતને જોયા કરે છે અસંગ તત્વાત, અસંગ હોવાને કારણે. દ્વૈતી ત્યાંથી શરૂ થયું એટલે કે દ્વા, એટલે શંકરાચાર્યજી તરત જ લખ્યું દ્વા ઇઝ ઇક્વલ ટુ દ્વૌ. દ્વૌ એટલે કે બે વસ્તુ છે, કોણ છે તો કે વિજ્ઞાન પરમાત્મનું, અહીંયા છે વિજ્ઞાન પરમાત્મનું. વિજ્ઞાનનો અર્થ થાય જીવાત્મા, પરમાત્માનો અર્થ થાય ઈશ્વર. એટલે કે દ્વૌ બે છે, વિજ્ઞાન એટલે કે જીવાત્મા અને બીજા ઈશ્વર છે, એ બંને કેવા છે તો કે સુપર્ણા, ઇઝ ઇક્વલ ટુ લખ્યું સુપર્ણો, પાંખવાળા છે. પર્ણો એટલે કે પાંખવાળા, પાંખ શું કામ આપી છે તો કે ઉડવા આપી છે. એને કીધું કે પાંખ શેના માટે છે, એટલે મેં કીધું કે સુપર્ણા ઇઝ ઇક્વલ ટુ સુપર્ણો. સુ નો અર્થ થાય શોભન, સુંદર, પતનો અને શોભનમ ગમનો, સુંદર રીતે એનું પતન પણ થાય અને સુંદર રીતે એનું પાછું આવાગમન પણ થાય. એટલે કે પતન અને ગમન, પતનનો અર્થ થાય મૃત્યુ અને ગમનનો અર્થ થાય જન્મ. એટલે કે આ બે પાંખ વાળો જે જીવાત્મા છે એને ભગવાને પાંખ શેના માટે આપી છે તો કે જન્મ મૃત્યુ માટે, એકમાંથી ઉડી અને બીજા પગ શરીરમાં બેસે, એ શરીરનું પ્રારબ્ધ પૂરું થાય તો ત્રીજામાં બેસે. એવી રીતે આ પક્ષી છે એ સુપર્ણો છે, બે પાંખ વાળો છે, આ એક અર્થ છે. અને બીજો એને અર્થ કર્યો પર્ણનો, કે પક્ષીની અંદર શું હોય તો કે પાંખ છે એ કોમન હોય, એટલે લેખું કે સુપર્ણો ઇઝ ઇક્વલ ટુ પક્ષી સામાન્યાત વા સુપર્ણો. પક્ષીની અંદર પાંખ છે એ શું છે તો ઇઝ એ કોમન, એટલે પક્ષીનું બીજું નામ છે સુપર્ણ, સુપર્ણો. સયુજા એટલે કે હંમેશા કેવા છે તો કે સયુજો, સયુજા નથી પણ ઇઝ ઇક્વલ ટુ સયુજો, સર્વદા સંયુક્તો. આ જીવ અને ઈશ્વર બંને એકબીજાને જાણે કે બે કહેવાય ને, ભેટીને બેઠા સંયુક્ત, ક્યારે જુદા ન પડે,
કારણ કે શરીરની અંદર બે જીવાત્મા કે બે ચૈતન્ય તત્વ નથી, સર્વદા સંયુક્તો. સખાયા એટલે લેખો કે સખાયાનો અર્થ થાય, માં સખાની અંદર પેલા જોઈ લઈએ આપણે, સખા ઇઝ ઇક્વલ ટુ સખાયો, પાછું ડ્યુઅલ છે, પણ સમાન આખ્યાન. સ પછી આ જે ખા છે એને કહેવાય આખ્યાન, જેનું વ્યાખ્યાન એનો અર્થ થાય, જેનું નામ અભિવ્યક્તિ છે, એ બે કેવું છે તો એક સરખું છે, એટલે એને કહેવાય સખા. કારણ કે બેની કલ્પના જીવ અને ઈશ્વરની કેવી કરી છે, તો કે પક્ષી તરીકે, એટલે કે સમાન આખ્યાનો. આપણે ગુજરાતીમાં આખ્યાન બોલીએ છીએ, એક ભાષણ ચાલુ કરે છે એમને, પણ આખ્યાનનો અર્થ થાય નામ. એટલે લેખું કે સમાન, અહીંયા લેખે સમાન અભિવ્યક્તિ કારણો. સખાયાનો અર્થ થાય બંને એકબીજા શું કરે છે, તો કે સમાન અભિવ્યક્તિ. બે જણા જીવ જાણે કે પક્ષી જેવા છે, સમાન અભિવ્યક્તિ, એકબીજા સાથે જોડાયેલા છે, સમાન અભિવ્યક્તિ, એ બતાવવા માટે થઈ સખા શબ્દનો પ્રયોગ થયો છે. પછી સમાન વૃક્ષે પરિશસ્વ જાતે, પણ એ વૃક્ષ એવમ ભૂતો એકમ વૃક્ષમ, એ આપણે આવતીકાલે જોશું, પણ એની વ્યાખ્યા લાંબી છે, 2 મિનિટની વાત છે. એની ક્વેશ્ચન, કોઈ પ્રશ્ન નહીં. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ્ પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.